તમારું બધાનું સ્વાગત છે ભક્તિ સદાચારના ક્લાસમાં. હરે કૃષ્ણ. મંગલાચરણની સાથે આપણે આજના અધ્યાયની શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનાતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च. श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधान् कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगत्पते गोपेश गोपिका कांत राधाकांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण सर्वने. खूब सरस आज આપણે અવતાર જોવાના છીએ. અને પહેલા આપણે મત્સ્ય અવતાર અને કૂર્મ અવતાર વિશે જાણ્યું હતું. આજે આપણે જાણવાના છે વરા અવતાર છે ને. સતયુગમાં હતું. શું હતું સતયુગમાં? હિરણ્યક્ષનો વધ. બરાબર. અને ઘણી બધી આપણે બાબતો આજે સમજવાના છે આજના અધ્યાય પરથી કે ભગવાને શા માટે આ અવતાર લીધો. આપણને એટલું તો ખબર છે કે ભગવાન અવતાર શા માટે લે છે, બરાબર ને. પણ કઈ એવી પરિસ્થિતિ નિર્માણ થઈ હતી કે ભગવાનને આ અવતાર લેવો પડ્યો. જે રીતે આપણે મત્સ્ય અવતાર વિશે આપણે ચર્ચા કરી. માછલીનો અવતાર શું કામ લેવો પડ્યો છે ને, ત્યારે સમુદ્રનો વિષય હતો. બીજો પણ જે અવતાર આપણે જોઈ ગયા કૂર્મ અવતાર, ત્યારે પણ સમુદ્રના રિલેટેડ હતું છે ને. અને અત્યારે પણ સમુદ્રના રિલેટેડ જ છે. તો વરા અવતાર વિશે આપણે આજે સમજવાના છીએ. વરા અવતાર વિશેની માહિતી આપણે આજે લેવાના છીએ. કેશવ, હે સૃષ્ટિના સ્વામી, હે ભગવાન હરિ, જેમણે વરાનું રૂપ ધારણ કર્યું છે, તમને બધા ગૌરવ. પૃથ્વી જે બ્રહ્માંડના તળિયે ગર્ભોદક્ષ મહાસાગરમાં ડૂબી ગઈ હતી, તે ચંદ્ર પર એક સ્થળની જેમ તમારી દાઢોના છેડા પર સ્થિર છે. એટલે અહીંયા એમ કહી રહ્યા છે કે જે પૃથ્વી હતી એ ક્યાં વહી ગઈ હતી, ક્યાં છુપાવવામાં આવી હતી? તો મહાસાગરમાં. કયા મહાસાગરમાં? તો ગર્ભોદક મહાસાગરમાં છે ને. જ્યાં ગર્ભોદક્ષ વિષ્ણુ હોય છે એ સાગરમાં એને છુપાવી દેવામાં આવી હતી હિરણ્યક્ષ દ્વારા. અને પછી ભગવાને અવતાર લીધો અને કેવી રીતે એનું વર્ણન કર્યું છે. તો ચંદ્ર પર એક સ્થળની જેમ. તો એ પૃથ્વી કેવી રીતે દેખાતી હતી જયારે ભગવાન એને સમુદ્રમાંથી બહાર લઈ આવ્યો હતો? એક ચંદ્ર કેવી રીતે હોય સ્થિર એકદમ, એવી રીતે પૃથ્વી એકદમ સ્થિર દેખાઈ રહી હતી. જો સુખદેવ મહારાજ છે ને, આપણને ખબર છે કે પરીક્ષિત મહારાજને જયારે જ્ઞાન આપી રહ્યા હતા સુખદેવ ગોસ્વામી, ત્યારે પરીક્ષિત મહારાજને ખબર પડી રહી 7 દિવસમાં એમનું મૃત્યુ થવાનું છે, બરોબર. તો સુખદેવ ગોસ્વામી પાસે જઈને એ બધું જ્ઞાન લેતા હતા. તો એ જયારે જ્ઞાન લેતા હતા તો એમની સાથે આજે ઘણા બધા ઋષિઓ બેસેલા છે. આ બધા પણ એમની સાથે જ્ઞાન લઈ રહ્યા હતા. જે કાંઈ પણ જ્ઞાન આપણી પાસે આવે છે ને, આ બધા ઋષિઓના લીધે આવે છે. જયારે વ્યાસદેવજી આ બધું લખી લીધું, 18,000 શ્લોક એક જ વારમાં એ બધાને કંઠસ્થ થઈ ગયા હતા. તો આ એમાંનું બધું છે. શ્રી સુખદેવ ગોસ્વામી શું કહી રહ્યા છે અહીંયા જોઈએ આપણે. શ્રી સુખદેવ ગોસ્વામીએ કહ્યું, હે રાજા,
મૈત્રેય ઋષિ પાસેથી આ અત્યંત પુણ્યશાળી કથા સાંભળીને વિદુરે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની કથા વિશે આગળ પૃચ્છા કરી. એ સાંભળવાનું તેમને ખૂબ પ્રિય હતું. જો વિદુરજી પૂછી રહ્યા હતા, વિદુરજીને જાણવાની ઈચ્છા હતી, અંદરથી આકાંક્ષા હતી કે મારે હજી જાણવું છે કે ભગવાનની આ જે કાંઈ પણ લીલાઓ છે એ બાબત મને હજી સાંભળવામાં રસ છે. તો કોની પાસેથી સાંભળતા હતા? તો મૈત્રેય ઋષિ પાસેથી. અને આ બધું કોણ કહી રહ્યું છે? તો સુખદેવ ગોસ્વામી કહી રહ્યા છે. કોને કહી રહ્યા છે? પરીક્ષિત મહારાજને. જો વિદુર ઉવાચ, વિદુરજી કહી રહ્યા છે. શું કહી રહ્યા છે વિદુરજી? હે મહર્ષિ, બ્રહ્માના પ્રિય પુત્ર સ્વયંભૂ મનુએ તેમની પ્રિય પત્ની પ્રાપ્ત કર્યા પછી શું કર્યું? જો શું કે છે, જયારે મનુજી એમની પ્રિય પત્ની એમની પાસે આવી ગયા પછી આગળ શું થયું, એટલે જિજ્ઞાસા, આગળ જાણવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. આગળ શું કે છે? હે પુણ્યશાળીઓમાં શ્રેષ્ઠ, રાજાઓના આદ્ય રાજવી મનુ ભગવાન શ્રી હરિના મહાન ભક્ત હતા. મનુ એટલે કોણ છે? માનવના પિતા. આપણને બધાને ખબર છે, એક રાજા છે ને, આ પૃથ્વીના રાજા છે. એના પછી પૃથ્વી ઉપર મનુષ્યગણ આપણે જોતા આવ્યા. તો મહાન ભક્ત હતા, તેથી તેમના ઉદાર ચારિત્ર અને કાર્યો સાંભળવા યોગ્ય છે. કૃપા કરીને તેમનું વર્ણન કરો, હું તે સાંભળવા માટે ખૂબ આતુર છું. એટલા બધા આતુર હતા કે જિજ્ઞાસા હતી એમને કે મને ફટાફટ બધું ખબર પડી જાય કે શું થયું, શું નહીં, આગળ શું થવાનું છે, શું નહીં, એ બધું. એવી રીતે એમની જિજ્ઞાસા હતી. અને એમની જિજ્ઞાસા જોઈને આગળ જો કહી રહ્યા છે સ્ટોરીમાં કે શું કેવી સિચ્યુએશન ક્રિએટ કરી છે. આપણને હોય ને કોઈ બાબત આપણને જાણવું હોય કે નહીં, આ બધું મને ખબર પડી જાય શું છે, કેવી રીતે થયું, ભગવાને અવતાર શા માટે લીધેલો અને શા માટે જરૂરત પડી, આપણને જિજ્ઞાસા ને એવી રીતે એમને પણ જિજ્ઞાસા જાગેલી હતી. શ્રી સુખદેવ ગોસ્વામી કહી રહ્યા છે, ભગવાન શ્રી કૃષ્ણએ વિદુરના ખોળામાં બહુ પ્રસન્નતાપૂર્વક પોતાના ચરણ કમળ મૂક્યા હતા, કારણ કે વિદુરજી બહુ સૌમ્ય અને વિનમ્ર હતા. મૈત્રેય વિદુરના વચનો સાંભળી ખૂબ જ પ્રસન્ન થયા અને તેમના ઉત્સાહથી પ્રભાવિત થઈને કહેવા લાગ્યા. જો ક્યારે પ્રસન્ન થાય છે ને એ પણ સમજવું જરૂરી છે. આપણને આ બધી સ્ટોરીઓ દ્વારા એક જ્ઞાન મળી રહ્યું છે કે આપણે ભક્તિમાં કેવી રીતે દ્રઢ થઈએ અને કેવી રીતે આગળ આવે તો આપણે શું બેનિફિટ થાય છે. ક્યારે પોસિબલ થયું? ત્યારે વિદુરજી બહુ સૌમ્ય હતા અને વિનમ્ર હતા. તો આ બે ગુણ આપણે અહીંયાથી લેવા જરૂરી છે. હે રાજા, જો તમે જગતમાં જીવાત્માઓનું યોગ્ય રક્ષણ કરશો તો તે મારી ઉત્તમ સેવા ગણાશે. જ્યારે પરમેશ્વર તેમને બધા જીવોના ઉત્તમ રક્ષક તરીકે જોશે ત્યારે ખરેખર તે ઇન્દ્રિયોના સ્વામી તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન થશે. એટલે શું કહી રહ્યા છે અહીંયા કે જે એક રાજા હોય તો રાજાનું કામ શું હોય? કર વસૂલ કરવો એ રાજાનું કામ ન હોય. પ્રજાનું ધ્યાન રાખવું એ રાજાનું કામ હોય. પ્રજાને કોઈ સંકટ ના આવે એ ધ્યાન રાખવાનું કામ હોય છે ને. વ્યવસ્થિત બધું ચાલે એ કામ હોય રાજાનું. તો રાજાનો ગુણ કેવો હોવો જોઈએ? સૌમ્ય હોવો જોઈએ, શાંત હોવો જોઈએ, વિચારવંત હોવો જોઈએ છે ને. આ બધા ગુણ રાજામાં હોવા જરૂરી છે. અને જો આ બધા ગુણ યોગ્ય રીતે હશે તો જ એ શું કરી શકશે? જીવાત્માઓનું યોગ્ય રક્ષણ કરી શકે છે. અને એ શું કહે, ભગવાન શું કહે છે કે જો એ વ્યવસ્થિત રીતે રક્ષણ કરી શકે એની પ્રજાનું તો જ એ મારી ઉત્તમ સેવા પ્રમાણે ગણાશે. જ્યારે પરમેશ્વર તેમને બધા જીવોના ઉત્તમ રક્ષક તરીકે જોશે, તે બધાનું રક્ષણ કરી રહ્યા છે, ત્યારે જ ખરેખર ઇન્દ્રિયના સ્વામી તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન થશે. એટલે ભગવાન ત્યારે જ પ્રસન્ન થશે. આને પણ આપણે આપણા જીવનમાં ઉતારવું ખૂબ જરૂરી છે. આપણા ઉપર પણ જવાબદારી હોય છે અને આપણે એને વ્યવસ્થિત રીતે પૂરી પાડતા નથી. આપણે કયા રાજા બની જઈએ છીએ? કર વસૂલ કરવા વાળા જેવા, ના કે સૌમ્ય. તો અહીંયા એ શીખવાનું છે આપણે પણ સૌમ્ય રાજા જેવું વર્તન કરવું જોઈએ. ભગવાનના આપણે સેવક છીએ, આપણે એ પ્રમાણે કર્મ કરવું જોઈએ. આગળ શું કહે છે? શ્રી મૈત્રીજી કહી રહ્યા છે. શું કહી રહ્યા છે? પૃથ્વીને આમ જળમગ્ન થયેલી જોઈને બ્રહ્માએ તેનો કેવી રીતે ઉદ્ધાર કરવો તે માટે લાંબા સમય સુધી ધ્યાન કર્યું. તો બ્રહ્માજીને પણ જરૂરત પડે છે વિચાર કરવાનો છે ને. આખી પૃથ્વી જયારે જળમગ્ન થઈ જાય છે, ત્યારે જળમગ્ન થઈ જાય આપણે જોઈ ગયા મત્સ્ય અવતારમાં છે ને. આખી પૃથ્વીને બધું જળમગ્ન થઈ ગયું. તેનો ઉદ્ધાર કેવી રીતે કરવો એની માટેનો વિચાર કરી રહ્યા હતા. બ્રહ્માજીએ વિચાર્યું કે હું સર્જનની પ્રક્રિયામાં પરવાયેલો રહ્યો તે દરમિયાન જળ પ્રલયમાં પૃથ્વી ડૂબી ગઈ અને સાગરના ઊંડાણમાં જતી રહી. સર્જનના કાર્યમાં લાગેલા અમે શું કરી શકીએ? સર્વ સમર્થ ભગવાન અમને દોરવણી આપે એ જ ઉત્તમ છે. એટલે આ એ સમયની વાત છે
કે જ્યારે હિરણ્યક્ષ નામનો રાક્ષસ, આપણને બધાને ખબર છે હિરણ્યકશ્યપ એનો મોટો ભાઈ હિરણ્યક્ષ છે ને, એનું નામ શું છે હિરણ્યક્ષ. એનો અર્થ શું? હિરણ્ય એટલે શું? સોનું. આખી જે પૃથ્વી છે એ આખા એના ઉપર સોનું વધારે હતું. સોનાથી આખી જળહળી ઉઠેલી પૃથ્વી. અને એને જોઈને એને કહેવાય ને કે પૃથ્વીને જોઈને આપણે પણ ઘેલા થઈ જઈએ, એને મારે આ જોઈએ જ છે, આકર્ષિત થઈ જઈએ આપણે. બસ હિરણ્યક્ષ એટલે એ અક્ષય એટલે આંખ અને હિરણ્ય એટલે સોનું. તો એનું નામ છે હિરણ્યક્ષ. તો એના લાલસામાં એ પૃથ્વીને લઈને ચોરી ગયો. ચોરી ગયો તો હવે છુપાવશે ક્યાં? તો સમુદ્રમાં. એ જે સમુદ્ર છે ગર્ભોદક્ષ, એ સમુદ્રમાં એને ઊંડામાં છુપાવી દીધી. આ કયા સમય થયું? જયારે બ્રહ્માજી વિચાર કરી રહ્યા હતા કે આખું પૃથ્વીને બધું જળમગ્ન થઈ ગયું છે, તો મારે એમાંથી કેવી રીતે બચાવવું. બ્રહ્માજીના વિચારો અને વરા અવતારનું પ્રાગટ્ય, કે ભગવાને અવતાર શા માટે લીધેલો છે. જ્યારે હિરણ્યક્ષ રાક્ષસ પૃથ્વી પર સંતાઈ ગયો, ત્યારે બ્રહ્માએ ભગવાન નારાયણને વિનંતી કરી કે પૃથ્વીને રાક્ષસના ચુંબનમાંથી છોડાવો. તો બ્રહ્માજીએ કોને વિનંતી કરી? ભગવાન વિષ્ણુને, એટલે ભગવાન કૃષ્ણને. પછી બ્રહ્માના નસકોરામાંથી એક નાનું ડુક્કર નીકળ્યું અને ટૂંક સમયમાં જ વિશાળ પ્રમાણ ધારણ કર્યું. ડુક્કર એટલે ભૂંડ. એક ભૂંડ નીકળ્યું. નાનું એટલે કેવું? તો આપણા જે અંગૂઠો છે એના જે નખ છે ને, નખ એનો ઉપરનો જે ભાગ છે એ સાઈઝમાં ડુક્કર નીકળ્યું બ્રહ્માજીના નસકોરામાંથી. અને જોતાની સાથે જે ખૂબ વિશાળ એને ઓલું ધારણ કરેલું. માનવ રૂપી વરાનું ચિત્રણ ચોથા અવતાર નરસિંહ એટલે સિંહના માથાવાળા માણસ તરીકે ચિત્રિત જેવું જ છે. કેવું છે વરાનું ચિત્રિત? એટલે વરા અવતાર કેવો છે અહીંયા કહેવામાં આવે છે કે જેવી રીતે નરસિંહ અવતાર છે ને, ભગવાને જે અવતાર લીધેલો નરસિંહ, તેમ એવું જ છે. જે વિષ્ણુનો પ્રથમ અવતાર છે, જે સંપૂર્ણપણે પ્રાણી નથી. એટલે આજે નરસિંહ અવતાર છે એ સંપૂર્ણપણે પ્રાણી નથી. નર અને સિંહ, નર એટલે માનવ અને સિંહ એટલે પ્રાણી, એવી રીતે બંનેનું કોમ્બિનેશન લીધેલું. એ શું કામ અવતાર ધારણ કર્યો તો આપણે આગળના અધ્યાયમાં જોવાના છીએ. અગ્નિ પુરાણમાં વર્ણવે છે કે વરાને માનવ શરીર અને ભૂંડના માથા સાથે દર્શાવવામાં આવ્યું છે. એટલે આજે વરા અવતાર લેવામાં આવ્યો તો એ કેવી રીતે છે? તેનું જે મુખ છે એ કેવું છે? ભૂંડ એટલે ડુક્કરના જેવું છે. અને આખી બાકીની માનવની જે બોડી હોય એ પ્રમાણે છે, એવું ઉલ્લેખ ક્યાં છે? અગ્નિ પુરાણમાં કરવામાં આવ્યો છે. આગળ વધીએ. હે નિષ્પાપ વિદુર, અચાનક જ્યારે બ્રહ્મા વિચારમાં મગ્ન હતા, ત્યારે તેમના નસકોરામાંથી ભૂંડનું નાનું સ્વરૂપ બહાર આવ્યું. પ્રાણીનું માપ અંગૂઠાના ઉપરના ભાગ કરતા વધારે ન હતું. તો કેટલું સૂક્ષ્મ, એકદમ નાનું. જેમ ઓલી આપણે માછલીની સ્ટોરી જોઈ, યાદ છે? મત્સ્ય અવતાર. મત્સ્ય અવતારમાં પણ શું થયું હતું? એકદમ નાની એવી હતી માછલી, પણ ધીરે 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 એને વિરાટ સ્વરૂપ ધારણ કરી લીધું. એવી જ રીતે આ પણ છે, બ્રહ્માજીના નસકોરામાંથી આવ્યા. હે ભરતના વંશજ, જ્યારે બ્રહ્મા તેમનું નિરીક્ષણ કરી રહ્યા હતા, ત્યારે તે ભૂંડ આકાશમાં એક મહાન હાથીની જેમ અદ્ભુત સ્વરૂપમાં સ્થિત થઈ ગયું. ખૂબ જ વિશાળ થવા માંડ્યું. ધીરે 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 એની સાઈઝ વધવા માંડી. આકાશમાં વરા જેવા અદ્ભુત સ્વરૂપનું અવલોકન કરીને આશ્ચર્યચકિત થઈ ગયેલા બ્રહ્મા, મરીચી જેવા મહાન બ્રાહ્મણો તેમજ કુમારો અને મનુ વિવિધ રીતે દલીલ કરવા લાગ્યા. એ આપસમાં ચર્ચા કરવા લાગ્યા. જ્યારે ભગવાન આ સ્વરૂપ લઈ રહ્યા હતા, એકદમ નાના સ્વરૂપે એમણે ઓલું કર્યું. અને ધીરે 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 જોતાની સાથે વધતું એટલું બધું વિશાળ થઈ ગયું કે આકાશમાં ખાલી શું દેખાઈ રહ્યું હતું? આખું પૃથ્વીને બધું ઢાંકી દીધેલું એમને. અને ખાલી શું દેખાતું હતું? ભગવાનનું આ સ્વરૂપ. તો આ જે સ્વરૂપ દેખાતું હતું, તરત એની ચર્ચા થવા લાગી. બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને બધા ચર્ચા કરવા માંડ્યા ભગવાનના આ સ્વરૂપના વિશે. શું આ કોઈ સાધારણ અસ્તિત્વ વરાના સ્વરૂપે આવે છે? અમુક અમુક સવાલો આપણને ઉત્પન્ન થાય ને, જયારે આવી રીતે કઈ થાય કે એકદમ નાના સ્વરૂપે આવેલું હોય, જોતાની સાથે આપણી સાથે એમાં અચાનક બદલ થઈ જાય, તો આપણે પણ વિચાર કરવા માંડીએ છીએ, છે ને, ત્યાં કેવી રીતે પોસિબલ થાય, કેવી રીતે થયું? તો એવી જ રીતે મરુતિ, બધા જે શું કહેવાય દેવતાગણ છે, એ બધા પણ વિચાર કરવા લાગ્યા. બ્રહ્માજી પણ વિચાર કરવા લાગ્યા કે આ કેવી રીતે પોસિબલ થયું. તે ખૂબ જ અદ્ભુત છે કે તે મારા નાકમાંથી આવ્યા. જો બ્રહ્માજી શું કે છે, બહુ અદ્ભુત છે. એ દૃશ્ય જેવું હતું કે આપણે એનું વર્ણન કરીએ તો કરી ન શકાય, એવું અદ્ભુત વર્ણન હતું એમાં.
જ્યારે આપણે ભાગવતમાં ડિટેલ્સમાં વાંચશું તો એનું વર્ણન ડિટેલ્સમાં આપણને સમજાશે. એટલું બધું અદ્ભુત વર્ણન છે એનું. અને નાકમાંથી આવેલા છે. નાકનું સ્વરૂપ કેટલું હોય, એકદમ નાનું. અને ભગવાને સ્વરૂપ એટલું ધારણ કર્યું, આખું પૃથ્વીને ઢાંકી દીધી. એટલું મોટું એમણે, એટલે આખા આકાશમાં ખાલી ભગવાનનું સ્વરૂપ જ દેખાય છે, બીજું કઈ દેખાતું નથી. સૌ પ્રથમ તો આ વરા અંગૂઠાના છેડાથી મોટા ન દેખાયા અને ક્ષણભરમાં તે પથ્થર જેટલા મોટા થઈ ગયા. મારું મન વ્યગ્ર છે, શું તે ભગવાન વિષ્ણુના પરમ વ્યક્તિત્વ છે? અહીંયા એમને કન્ફ્યુઝન થવા માંડી કે આ ભગવાન જ હોઈ શકે. તો આગળ શું કહે છે, જ્યારે બ્રહ્મા તેમના પુત્રો સાથે વિચાર, બ્રહ્માજીના પુત્ર કોણ છે? તો કુમાર છે ને. જ્યારે બ્રહ્મા તેમના પુત્રો સાથે વિચાર વિમર્શ કરી રહ્યા હતા ત્યારે પરમ પુરુષ ભગવાન વિષ્ણુ એક મહાન પર્વતની જેમ ગર્જના કરી રહ્યા હતા. જો ભગવાન જ્યારે પણ ભગવાન અવતાર લે છે, બરોબર, જ્યારે પણ ભગવાન પ્રગટ થાય છે તો એક પ્રકારનો ધ્વનિ આવે. ફોર એક્ઝામ્પલ, જ્યારે આપણે અત્યારે નરસિંહ ભગવાનની હમણાં વાત આવી ગઈ, તો જ્યારે નરસિંહ અવતાર ભગવાને લીધો ત્યારે એક થાંભલામાંથી હતું છે ને, એમણે ક્યાંથી દર્શન આપ્યા હતા? થાંભલાને ચીરીને. તો જ્યારે થાંભલું જ્યારે બ્લાસ્ટ થયું હતું ત્યારે એક પ્રકારનો ધ્વનિ નિર્માણ થયો હતો, જે ધ્વનિથી બ્રહ્માજી પણ ડરી ગયા હતા કે હવે પ્રલય આવી ગયો કે શું. એવી જ રીતે અહીંયા પણ ભગવાને જ્યારે સ્વરૂપ ધારણ કર્યું મોટું, તો એટલો મોટી ગર્જના થઈ કે મોટામાં મોટો જે પર્વત હોય એ પર્વતને આપણે એક સેકન્ડમાં લઈને આમ પછાડીને એને તોડી નાખીએ અને જે વોઇસ તૈયાર થાય, જે કંપન તૈયાર થાય, એ કંપન એ સમયે ત્યાં થયું. પર્વતની જેમ ગર્જના થઈ. મહાન પર્વત જ્યારે તૂટે તો કેટલી મોટી ગર્જના થાય, કેટલી મોટી ત્યારે ગર્જના થઈ છે. ઋષિઓ દ્વારા આ પ્રભુના વખાણ. હવે જ્યારે ભગવાને આ સ્વરૂપ ધારણ કર્યું તો ત્યાં વિવિધ ઋષિઓ પણ હતા. તો ઋષિઓએ શું વખાણ કર્યા એ આપણે જોવાના છીએ. સર્વશક્તિમાન પરમ પરમેશ્વર ભગવાને બ્રહ્મા અને અન્ય ઉચ્ચ બ્રાહ્મણોને તેમના અસામાન્ય અવાજ સાથે ફરી ગર્જના કરીને જીવંત કર્યા, જે બધી દિશાઓમાં ગૂંજતો હતો. તો શું કે છે કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે ને, જ્યારે આવી રીતે વિવિધ સ્વરૂપો લે છે તો કેવી ગર્જનાઓ થાય છે. તો આ જે ગર્જના હતી એ ઉચ્ચ બ્રાહ્મણો તેમના અસામાન્ય અવાજ સાથે ફરી ગર્જના કરીને જીવંત કર્યા, જે બધી દિશાઓમાં ગૂંજતો હતો. એટલે એવું નથી કે આપણે કોઈ પણ અવાજ જો ફ્રીક્વન્સી ચેક કરીએ તો અમુક લેવલ સુધી એની ફ્રીક્વન્સી જાય, અમુક જગ્યા સુધી જ આપણને સંભળાય. પણ આ જે ગર્જના હતી ને, આખા બ્રહ્માંડમાં સમજાય રહી, આખા બ્રહ્માંડમાં સંભળાય રહી, તેનો અવાજ દસે દિશાઓમાં ગૂંજતો હતો. એટલે વિચાર કરો કેટલું કેવું ચિત્ર તૈયાર થયું હશે ને. આપણે ઇમેજિન કરીએ તો ખબર પડે, અરે બધાને એમ લાગે બધું પૂરું થઈ ગયું, એવો અવાજ થયો હશે. જનલોક, તપોલોક અને સત્યલોકના રહેવાસી એવા મહાન ઋષિ મુનિઓ અને વિચારકોએ જ્યારે ભગવાન વરાનો કર્કશ અવાજ સાંભળ્યો, જે સર્વ દયાળુ ભગવાનનો સર્વશ્રેષ્ઠ ધ્વનિ હતો, ત્યારે તેઓએ ત્રણેય વેદોના શુભ મંત્રોચ્ચાર કર્યા. જો જનલોક, તપોલોક અને સત્યલોક, આ અલગ અલગ લોક છે. જે 14 લોક આપણે જોયા છે ને, ગોલોક ચાર્ટ જ્યારે આપણે જોયો છે તેમાં અલગ અલગ લોકની વાત થાય છે. એવી જ રીતે જનલોક, તપોલોક અને સત્યલોક, અહીંયાના રહેવાસીઓ અને મહાન ઋષિ મુનિઓ, વિચારકો જ્યારે ભગવાન વરાનો કર્કશ અવાજ સાંભળ્યો, જ્યારે ભગવાનનો અવાજ સાંભળ્યો છે ને, ઊંડનો અવાજ કેવો છે આપણે ખબર છે ને, ડુક્કરનો અવાજ કેવો આવે, એ સર્વ દયાળુ ભગવાનનો સર્વશ્રેષ્ઠ ધ્વનિ હતું. ત્યારે તે ત્રણેય વેદોના શુભ મંત્રોચ્ચાર તરીકે કર્યા. એટલે જે વેદોના જે શુભ મંત્રો હતા એ બધા ઉચ્ચાર થયા. હાથીની જેમ રમતા તે મહાન ભક્તોની વૈદિક પ્રાર્થનાના જવાબમાં ફરી ગર્જના કરીને પાણીમાં પ્રવેશ્યા. ભગવાને ફરી એકવાર ત્રાડ કરી, અને ત્રાડ કરીને ક્યાં ગયા? સીધા પાણીમાં. કયા પાણીમાં ગયા? જ્યાં પૃથ્વી છુપાડવામાં આવી. ભગવાન વૈદિક પ્રાર્થનાનો ઉદ્દેશ્ય છે, અને આ રીતે તેઓ સમજી ગયા કે ભક્તોની પ્રાર્થના તેમના માટે જ છે. જો ભગવાન જ્યારે જ્યારે આવે છે તો તેની માટે આવે છે? ધર્મનું રક્ષણ કરવા, ભક્તોનો ઉદ્ધાર કરવા, છે ને, અધર્મનો નાશ કરવા માટે. તો અહીંયા પણ એવી સિચ્યુએશન ક્રિએટ થઈ ગઈ હતી કે શું થઈ રહ્યું હતું? ભક્તોનું નુકસાન તો થઈ રહ્યું હતું, અધર્મ વધી રહ્યો હતો ધીરે ધીરે, અને શું કરી રહ્યો હતો? પૃથ્વી એને લઈને ક્યાં ગયા હતા?
સમુદ્રની અંદર, કયા સમુદ્રની અંદર આપણે 2 મિનિટ આપણે ચર્ચા કરીએ. દેખાય છે આ ગોલોક ચાર્ટ? તો આ જો આ ગર્ભોદક્ષ ઓશિયન છે ને, આ આખું 14 લોક છે અને આ બ્રહ્માજી છે. આપણને એવી રીતે વિચાર આવે કે પૃથ્વી ઉપર જ તો આટલું બધું પાણી છે, આટલું બધું સમુદ્ર છે, તો એ કેવી રીતે કયા સમુદ્રમાં જઈ શકે છે, તો આપણને ક્વેશ્ચન થાય. એટલા માટે આપણે ગોલોક ચાર્ટ ઓપન રાખેલું છે. ગોલોક ચાર્ટમાં આપણે જોઈ શકીએ છીએ તો આ બ્રહ્માજી છે અને આ એ સમુદ્ર છે. તો આ જે પૃથ્વી છે આપણી, એ પૃથ્વીને શું કર્યું, આ સમુદ્રના અંદર પાડી દેવામાં આવ્યું એકદમ ઊંડાણમાં, છે ને, કે જે બ્રહ્માજી પણ બચાવી શકતા નથી. એટલા માટે ભગવાનને આ અવતાર લેવાની ફરજ પડી. તો આગળ જોઈએ આપણે શું કહી રહ્યા છે. તેઓ વ્યક્તિગત રીતે પરમ ભગવાન વિષ્ણુ હતા અને તેથી દિવ્ય હતા. તેમ છતાં તેમની પાસે એક વરાનું શરીર હોવાથી તેમણે શૂન્યની જેમ પૃથ્વીની શોધ કરી. જો કેવી રીતે ઓલું કર્યું, તો ભૂલનો એક સ્વભાવ છે, ખબર છે શું, કે કાંઈ બી ખાવાનું ગોતે ને તો પેલા એ નાકથી સૂંઘે સ્મેલને, એટલે પછી એ ખાય છે ને. એવી રીતે ભગવાન પેલા પૃથ્વીને સૂંઘી રહ્યા છે કઈ બાજુ, અને તેમના દંતશૂળ બહુ ભયંકર હતા. એમના જે દાંત હતા એ દાંત એકદમ ભયંકર હતા અને એટલું બધું વિરાટ હતું કે આખી આખી પૃથ્વીને એના ઉપર એ વિરાજમાન કરતા હતા. તેમણે પ્રાર્થના કરતા ભક્ત બ્રાહ્મણો પર સૌમ્ય નજર કરી. આમ તેમણે પાણીમાં પ્રવેશ્યા. એમને એક ઝલક જોયું બધા પાછા ને સીધા પાણીમાં એમણે એન્ટર કર્યા. ભગવાન દ્વારા હિરણ્યકશ્યપની હત્યા અને પૃથ્વીને કેવી રીતે બચાવી, ખૂબ સરસ રીતે આપણે આ સમજવું હવે. વિશાળ પર્વતની જેમ પાણીમાં ડૂબકી મારતા ભગવાન વરાહે સમુદ્રની મધ્યમાં ભાગ પાડ્યો. જો શું કર્યું છે, સમુદ્રને ડિવાઇડેશન કરી નાખવામાં આવ્યું છે અને સમુદ્રના હાથ તરીકે બંને ઊંચા મોજાઓ દેખાયા. હવે જ્યારે એમાં બે ભાગ પાડવામાં આવ્યા તો બેઉ સાઈડથી મોટા મોટા મોજા તૈયાર થયા, એકદમ વિશાળ મોટા મોટા મોજા તૈયાર થયા અને ઊંચા ઊંચા દેખાતા હતા. જે મોટેથી રડતા હોય તેમ ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. તેનું કેવી રીતે એનું પ્રતિબિંબ થઈ રહ્યું હતું કે એ રડતા હોય છે ને, મોજાઓને પણ તકલીફ થતી હોય અને એ રડતા હોય એવી રીતે ભગવાનને પ્રાર્થના કરે છે. શું પ્રાર્થના કરે છે કે હે પરમેશ્વર, કૃપા કરીને મને ચીરીને મારા બે ભાગ કરશો નહીં. શું કહે છે કે મને ચીરો નહીં, મારા બે ભાગ કરશો નહીં, કૃપા કરીને મને રક્ષણ આપો, મને બચાવો. શું કહે છે, મારું મને બચાવો, મારું ભાગ કરશો નહીં. તીક્ષ્ણ ધારવાળા બાણ જેવી ખરીઓ વડે પાણી કાપીને વરાહ ભગવાન અંદર ગયા અને અપાર એવા સમુદ્રનો તાક કાઢ્યો. શું કર્યું છે એમણે, એટલા ડીપમાં ગયા, એટલું જોરમાં ઓલું કર્યું કે બે ભાગ થયા અને પછી ડીપમાં ગયા અને પૃથ્વીની પાસે પહોંચી ગયા. જીવ માત્રના વિશ્રામ સ્થાન એવી પૃથ્વીને તેમણે સર્જનના આરંભ્ય હતી. તેવી ત્યાં પડેલી જોઈ અને તેમણે પોતે જ તેને ઉચકી લીધી. તરત જ પૃથ્વી જે પાણીના અંદર ડીપમાં હતી તરત એને ઉપાડી લીધી. તો ઉપાડી ક્યાં છે એમણે, એમના જોડા બે દાંત છે મોટા, એ દાંતની ઉપર પ્રોપરલી ઉપાડી લીધી છે જૂતાની સાથે. એમણે એને પૃથ્વીને બચાવી લીધું. ભગવાન વરાએ ખૂબ જ સરળતાથી પૃથ્વીને તેમની દાઢો ઉપર ઉચકી લીધી અને તેને પાણીમાંથી બહાર કાઢી. આમ તે ખૂબ જ ભવ્ય દેખાયા. પછી લડવા માટે ધસે આવેલા અસુર હિરણ્યકશ્યપને જોઈ સુદર્શન ચક્રની જેમ ક્રોધથી પ્રજ્વલિત થઈ તેમણે તે અસુરને તત્કાળ મારી નાખ્યો. હવે એને માર્યો પણ કેવી રીતે, તો આ જે સમુદ્ર દેખાય છે આ સમુદ્ર અને સમુદ્રની અંદર જ યુદ્ધ થઈ રહ્યું છે એ બંને વચ્ચે, અને એક જગ્યા પર એ પૃથ્વી જે છે એ એમના જે ઓલા બે દાંત છે એ દાંત ઉપર મૂકેલી છે અને એની સાથે જે યુદ્ધ કરી રહ્યા છે હિરણ્યકશ્યપની સાથે. તો કેવી રીતે કરી રહ્યા છે, તો સુદર્શન ચક્રનું આપણને ખબર છે કે સુદર્શન ચક્ર કેવું છે, ઈચ્છા પ્રમાણે ચાલે છે ને. તો એ સુદર્શન ચક્ર કેવું ક્રોધિત થઈ ગયું, તો આપણને ખબર છે અમરીશ મહારાજ વાળી સ્ટોરી છે ને, ત્યારે દુર્વાસા મુનિ આવે છે તો સુદર્શન કેવું પાછળ આવે છે, તો એવી રીતે ક્રોધિત થઈ જાય છે ભગવાન પણ, અને એ ક્રોધની સાથે તરત એ કોની સાથે યુદ્ધ કરી નાખે છે, હિરણ્યકશ્યપ સાથે, અને એનો વધ કરી નાખે છે, એને મારી નાખે છે. અને એ સમય જયારે યુદ્ધ કરી રહ્યા હતા એ સમય પૃથ્વી ક્યાં હતી, ભગવાનના જે બે દાંત છે એ દાંતની ઉપર પૃથ્વી હતી. એટલે આપણે આ પિક્ચર હંમેશા
જોતા હોઈએ છીએ કે એમનો વધ કરી રહ્યા છે ત્યારે પૃથ્વી ક્યાં હોય છે? ભગવાનના પાસે, જ્યારે ભગવાન એનું રક્ષણ કરી રહ્યા હોય છે. ત્યારે એક સિંહ જેવી રીતે હાથીને હણી નાખે તેમ વરા ભગવાને તે અસુરને પાણીમાં હણ્યો. કેવી રીતે માર્યું? તો જેવી રીતે એક સિંહ કેવો હોય? નાનો હોય. હાથી કેવો હોય? વિશાળ હોય. પણ તો પણ સિંહ જે છે એ હાથી ઉપર હાવી થઈ શકે છે ને? એવી રીતે ભગવાન પણ એની ઉપર હાવી થઈ ગયા અને અસુરને પાણીમાં હણી નાખ્યો. જેવી રીતે રાતી જમીન ખોદવાથી હાથી રાતો થઈ જાય છે તેમ અસુરના લોહીથી ભગવાનના ગાલ અને જીભ ખરડાઈ ગયા. હવે આજે હિરણ્યકશ્યપનું જે લોહી છે એ ક્યાં આવી ગયું? ભગવાનના ગાલ ઉપર ને જીભ ઉપર લાગી ગયું. પછી હાથીની જેમ રમતમાં ભગવાને પોતાના ધોળા દાંતની વાંકીધાર ઉપર પૃથ્વીને અદ્ધર ઉંચકી લીધી. તમામ વૃક્ષોના જેવા શ્યામ રંગ તેમણે ધારણ કર્યો અને એ રીતે બ્રહ્મા વગેરે ઋષિજનો તેમને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન તરીકે જાણી ગયા અને આદરપૂર્વક પ્રણામ કરી તેમની સ્તુતિ કરવા લાગ્યા. હવે આ જે સીન છે આ આપણે પહેલા પણ સાંભળેલું છે અને દર વખતે આપણે સાંભળતા હોય છે. શ્યામ વર્ણ છે ને? ભગવાન કૃષ્ણ જ્યારે આવે છે દ્વાપરમાં તેમનો જે દેખાવ હોય છે એ પણ કંઈક આવી જ રીતનો હોય છે ને? આવો જ એમનો વર્ણ હોય છે, શ્યામ રંગનો. તો આ ત્યારે પણ ભગવાને લીધેલો હતો. તો શું કીધું છે આમાં? તો પૃથ્વીને એમણે ઉંચકી લીધી અને તમાલ વૃક્ષ, એક પ્રકારનું વૃક્ષ છે જેનો વર્ણ કેવો છે? શ્યામ રંગનો. એવી રીતના એમણે ધારણ કર્યો અને એ રીતે બ્રહ્મા વગેરે ઋષિજનો તેમને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન તરીકે જાણી ગયા અને આદરપૂર્વક પ્રણામ કરીને સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે ભગવાને ઉદ્ધાર કરી દીધો બધાનો, બધા ભક્તોનો ઉદ્ધાર કર્યો, પૃથ્વીને પાછી બચાવી લીધી, એટલે પૃથ્વીનું રક્ષણ કર્યું. એ પછી બધા ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. તો ઋષિઓ અને ભગવાનના શું ગુણગાન ગાઈ રહ્યા છે એ પણ આપણે જોઈએ. હે બધા ઋષિઓ બહુ આદરપૂર્વક કહી રહ્યા છે. આપણે જયારે ભગવાનની પ્રાર્થના કરીએ ને એમ એ લોકો પણ પ્રાર્થના કરી રહ્યા છે. શું પ્રાર્થના કરી રહ્યા છે? હે અજીત યજ્ઞ ભોગતા, આપનો જય હો, આપનો સર્વથા જય થાવ. આપ આપના મૂર્તિમાન વેદ સ્વરૂપમાં વિચારણ કરો છો. આપના વાળના છિદ્રોમાં સાગરો વિલીન થયા છે. જો કેવી ઓલી કરે છે ભગવાનની, કે તમારા જે વાળ છે એના છિદ્રોમાં સાગરો વિલીન થયા છે. મહાસાગરની વાત કરી રહ્યા છે. બધા સાગર જે છે ને એ બધા વિલીન થયા છે. આપે અમુક કારણે પૃથ્વીનો ઉદ્ધાર કરવા માટે અત્યારે વરાનું રૂપ ધારણ કર્યું છે. અને પહેલા પણ ભગવાને પૃથ્વીને બચાવી અને ફરી પૃથ્વીને બચાવી રહ્યા છે. વરાનું રૂપ ધારણ કર્યું. હે ભગવાન, આપની જીભ એક યજ્ઞ પાત્ર છે. શું કે છે? તમારી જીભ એક યજ્ઞ પાત્ર છે. આપનું નાક એક બીજું યજ્ઞ પાત્ર છે. આપના ઉદરમાં ભક્ષણ કરવાનું એક યજ્ઞ પાત્ર છે અને એક અન્ય યજ્ઞ પાત્ર આપના કાનના છિદ્રો છે. આપના મુખમાં યજ્ઞનું બ્રહ્મા પાત્ર છે. આપનું ગળું સોમ નામના યજ્ઞનું પાત્ર છે અને આપ જે કંઈ કરો છો તે અગ્નિહોત્ર તરીકે ઓળખાય છે. બધાને શેની સાથે સરખાવી રહ્યા છે? કે યજ્ઞ. જો આપણે કોઈ મોટું યજ્ઞ, મોટા યજ્ઞ કરીએ છે ને, એનું જે આપણને ઓલું પ્રાપ્ત થાય એ પ્રમાણે આપણે જો ભગવાનના દર્શન કરીએ છીએ ને તો એનાથી પ્રાપ્ત થઈ જાય. એટલે આપણે યજ્ઞ કરવાની જગ્યાએ જો ભગવાનના એવા સ્વરૂપનું દર્શન થઈ જાય આપણને તો યજ્ઞ કરવા સમાન થઈ છે. તો કયા યજ્ઞ છે અહીંયા કહી રહ્યા છે કે આપની જીભ, જો તમારા જીભનો અમે દર્શન કરી શકીએ છીએ તો એક યજ્ઞના પાત્ર છે. તમારા નાકના દર્શન થાય છે તો એ પણ એક યજ્ઞના પાત્ર છે. ઉદરમાં ભક્ષણ કરવાનું એક યજ્ઞ પાત્ર છે. એટલે દરેક ભગવાનની જેટલી પણ કહીએ ને આપણે જેટલા પણ તત્વ છે તો બધા તત્વોની જગ્યાએ આપણે જો ભગવાનને ડાયરેક્ટ દર્શન થઈ જાય તો આપણને બધું મળી જાય. આપણે ભગવદ ગીતામાં પણ શીખી રહ્યા છીએ ને, ખાલી નામ જપ કરશું તો પણ આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ છીએ. એવી જ રીતે છે. શું કહે છે? અગ્નિહોત્રી તરીકે ઓળખાય છે. વળી હે પ્રભુ, તમારા અવતારોનું પુનરાવર્તન એ તમામ પ્રકારની દીક્ષા માટેની ઈચ્છા છે. તમારી ડોક ત્રણેય ઈચ્છાઓનું સ્થાન છે. તમારી દાડો દીક્ષાનું પરિણામ છે તથા બધી ઈચ્છાઓનો અંત છે. તમારી જીભ એ દીક્ષાની પૂર્વ પ્રવૃત્તિઓ છે. તમારું મસ્તક યજ્ઞ રહિત અગ્નિ તેમજ પૂજાનો અગ્નિ છે. આને તમારા પ્રાણ બધી ઈચ્છાઓનો પૂર્ણ સમુદાય છે. જો 3 પ્રકારની ઈચ્છાઓ આપણને બધાને મળે છે ને, કામ, ભાવ અને વિભાવ. કઈ ઈચ્છાઓ છે? કામ, ભાવ અને વિભાવ. આ બધી ઈચ્છાઓ કેવી રીતે છે? તો અહીંયા એનું ક્લિયરન્સ આપેલું છે આપણને
કે તમામ પ્રકારની દીક્ષા માટેની ઈચ્છા છે. કઈ તો બધી અવતારનું પુનરાવર્તન છે ને. ભગવાને દરેક દરેક અવતાર શા માટે લીધો? કંઈક ને કંઈક બેનિફિટ માટે. આપણે શું કરતા હોઈએ છીએ? આપણને પણ આવી રીતે એકવારનો જન્મ મળેલો છે. આપણે શું કરી રહ્યા છીએ? જન્મ મળ્યો છે, આપણે ખાલી એ ભોગ ભોગવવામાં વેસ્ટ કરી રહ્યા છીએ સમય, ના કે આપણે ભગવાનની સેવા કરવામાં. એટલે એ કીધું છે તમામ પ્રકારની દીક્ષા માટેની આ મહત્વનું છે કે આપણે ભગવાનના સેવક છે, આપણે ભગવાનની સેવા કરવી જોઈએ. આજ નથી આપણે સમજી શકતા. આગળ શું છે? તમારી જીભ એ દીક્ષાની પૂર્વ પ્રવૃત્તિઓ છે. તમારું મસ્તક યજ્ઞ રહિત અગ્નિ તેમજ પૂજાનો અગ્નિ છે. આને અને તમારા પ્રાણ બધી ઈચ્છાઓને પૂર્ણ સમુદાય છે. હે પ્રભુ, તમારું વીર્ય એ સોમયજ્ઞ કહેવાય છે. મોટામાં મોટા યજ્ઞોની અહીંયા ઉલ્લેખ કરવામાં આવેલો છે. તેથી તમારું વીર્ય એ સોમયજ્ઞ કહેવાય છે. તમારો દેહ વિકાસ એ પ્રાપ્તકાલીન કર્મકાંડ. સવારે આપણે ઉઠીએ ત્યારે જે આપણે કર્મ કરીએ છે ને બધા, એ બધા પ્રાપ્તકાલીન કર્મ કહેવાય. તો જેવી રીતે તમારો દેહનો વિકાસ થાય છે, એવી રીતે આ બધા પ્રાપ્તકાલીનના કર્મ કરીએ છીએ એના સમાન સરખાવ્યું છે. તમારી ત્વચા અને સ્પર્શ જ્ઞાન એ અગ્નિષ્ટોમ યજ્ઞના 7 તત્વો છે. શું કે છે? તમારી ત્વચા અને સ્પર્શ જ્ઞાન અગ્નિષ્ટોમ યજ્ઞના 7 તત્વો છે. જ્યારે આપણે મોટામાં મોટા હવાનો કરીએ ને તો એમાં આવે અગ્નિષ્ટોમ, એના 7 તત્વો છે એમ કે. તમારા દેહના સાંધાઓ એ 12 દિવસ સુધી કરાતા યજ્ઞોના પ્રતીક છે. કે જે તમારા જો સાંધાના દર્શન થઈ જાય તો એ તેના સમાન છે કે 12 દિવસ સુધી જે યજ્ઞ ચાલે ને એનું પ્રતીક જે હોય ને એ પ્રમાણે, એટલે એનું જે ફળ મળે ને એ પ્રમાણે ફળ મળે. તેથી તમે સોમ અને અસોમ નામના તમામ યજ્ઞોના વિષય છો, અને તમે માત્ર યજ્ઞોથી જ બંધાવ છો. તો શું કે છે? તમે માત્ર યજ્ઞોથી જ બંધાવ છો. હે પ્રભુ, તમે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો, અને સમસ્ત પ્રાર્થનાઓ વેદ મંત્રો અને યજ્ઞ સામગ્રી દ્વારા પૂજનીય છો. તો ભગવાનને કેવી રીતે ભગવાનને આપણે કેવી રીતે પૂજી શકીએ છીએ? પ્રાર્થના, વેદ મંત્રો અને યજ્ઞ સામગ્રી દ્વારા, છે ને. ભગવદ ગીતામાં પણ આપણને એ જ કહેવામાં આવે છે. અને તમને નમસ્કાર કરીએ, અમે તમને નમસ્કાર કરીએ છીએ જે દ્રશ્ય કે અદ્રશ્ય ભૌતિક દોષોથી મુક્ત થયેલું છે, તેવા મન વડે તમારો સાક્ષાત્કાર થઈ શકે. શું કે છે? કે અમે તમને નમસ્કાર કરીએ છીએ, ભગવાનને પ્રણામ કરી રહ્યા છે. તો કેવી રીતે કરી રહ્યા છે? જે દ્રશ્ય એટલે જે જોઈ શકાય છે, અને અદ્રશ્ય જે જોઈ નથી શકાતું એવા ભૌતિક દોષોથી મુક્ત થયેલું છે, એવા મન સાથે. કેવા મન સાથે? જે ભૌતિક દોષોથી મુક્ત છે. આપણે તો ભૌતિક અલગ થઈ જ નથી શકતા, છે ને. આપણને તો ભૌતિક જગત સાથે ખૂબ જ લગાવ હોય છે. અમે તમને જ્ઞાનના પરમ ગુરુ તરીકે ભક્તિપૂર્વક પ્રણામ કરીએ છીએ. શું કે છે? અમે તમને પ્રણામ કરીએ છીએ ભક્તિપૂર્વક. જો અહીંયાથી એક બાબતનો વિચાર કરવો જોઈએ કે અહીંયા જે સમજાવવામાં આવે છે, શું કે છે? અમે નમસ્કાર કરીએ છીએ. કેવી રીતે કરે છે? તો ભૌતિક દોષોથી મુક્ત થઈને, અને કેવા મન સાથે? તો એકદમ નિખાલસ મન સાથે. આપણે હંમેશા ભગવાન પાસે જતા હોઈએ છીએ. આપણે શું કામ જતા હોઈએ છીએ? આ વિચાર કરવા જેવી બાબત છે. આપણે કંઈક ને કંઈક ફાયદા માટે જતા હોય છે ને. આપણે ક્યારેક એવો વિચાર કર્યો છે? ક્યારેક શાંતિથી આપણે બેઠા હોય તેવી રીતે વિચાર કરવો જોઈએ આપણે, કે આપણને શા માટે આ બધું જ્ઞાન મળી રહ્યું છે? પાછલા જન્મમાં એવા કંઈક કર્મ કર્યા હશે ને આપણે, એટલે આપણને આ બધા જ્ઞાન મળી રહ્યા છે, એટલે આપણે અત્યારે આપણે ક્લાસ કરી શકીએ છીએ. તો આ બધું પોસિબલ નથી. જે લોકો રોજ મંદિરમાં જાય છે, રોજ પૂજા કરે છે, આખો દિવસ ભગવાનની ભક્તિ કરે છે, પણ એ લોકો સુધી પણ આ બધું જ્ઞાન પહોંચી નથી શકતું, અને આપણા સુધી આ બધું પહોંચ્યું છે. કેમ? તો પાછલા જન્મમાં આપણે કોઈ સારા કર્મ કરેલા છે, અને આ જન્મમાં આપણે શું કરવાનું છે? તો આ જન્મમાં આપણે ભૌતિક દોષોથી મુક્ત થવાનું છે. ભૌતિક દોષ શું છે? કે આપણે આ ભૌતિક જગત સાથે સંકળાઈ રહ્યા છીએ. આપણે આની સાથે અટેચમેન્ટ રાખીએ છીએ ને, એ નથી રાખવાની. આપણે અટેચમેન્ટ કોની સાથે રાખવાનું છે? ભગવાન સાથે રાખવાનું છે. જ્યારે આપણે ભગવાન સાથે રાખશું તો આપણે શુદ્ધ થશું, અને જ્યારે આપણે એવા શુદ્ધ મનથી જ્યારે ભગવાનની પ્રાર્થના કરશું તો આપણને ભગવાનનો સાક્ષાત્કાર થશે. ભક્તિ સદાચારમાં આગળ આવે છે ષડ ગોસ્વામીની, આપણે એમના વારામાં પણ સમજશું કે કેવી રીતે બધું પોસિબલ થયું. જ્યારે ભગવાનના ભક્ત બનીએ ત્યારે આ બધું પોસિબલ થાય છે. હે પૃથ્વીનો ઉદ્ધાર કરનાર, તમે તમારી દાઢોથી પૃથ્વીને પર્વતો સહિત ઉચકી લીધી છે.
એ પાણીમાંથી બહાર આવતા મંદોમંદ ગજેન્દ્ર ધારણ કરેલા પત્ર સહિતના સુંદર કમળની જેમ શોભી રહે છે. તો વર્ણન કેવું સુંદર કર્યું છે. શું કે છે તો કે તમે જે પૃથ્વીને ઉચકી છે એ તેની સાથે તો પૃથ્વી સહિત પૃથ્વીને પર્વતો સહિત ઉચકેલી છે અને કેવી લાગી રહી છે કે પાણીમાંથી બહાર આવતા મંદોમંદ ગજેન્દ્ર એટલે હાથી જેમ બારે આવે છે ને એવી રીતે અમને લાગી રહ્યું છે. અને કે સુંદર કમળની જેમ શોભી રહી છે. એ જે પૃથ્વી છે એ કેવી રીતે શોભી રહી છે તો એ જે હાથીના સૂંઢમાં જે કમળનું પુષ્પ હોય એવી રીતે એ સુંદર તરીકે શોભી રહ્યું છે. હે પ્રભુ, જેવી રીતે વાદળાનો શણગાર સજેલા મોટા પર્વત શિખરોને સુંદર લાગે તેવી જ રીતે દાડો પર પૃથ્વી ધારણ કરવાથી તમારો દિવ્ય દેહ સુંદર લાગે. શું કે છે તમારો દેહ સુંદર લાગી રહ્યો છે. કેવી રીતે કે વાદળોનો શણગાર થયેલા મોટા પર્વત શિખરો. જ્યારે આપણે મોટા મોટા પર્વતો જોઈએ અને આવું આપણને મોસ્ટલી ક્યારે દેખાય? વરસાદના સમયમાં દેખાય, ઠંડીના સમયમાં દેખાય કે પર્વતોને જ્યારે વાદળો આમ ટચ થઈને જતા હોય છે ને. આપણે જો સવારે વહેલા ઉઠીએ અને આમ કોઈ પર્વતોની જગ્યાએ ગયા હોય ઠંડીના દિવસો હોય તો આપણને દેખાય એ બધા વાદળો પર્વતોને ટચ થઈને જઈ રહ્યા છે. તો એ જે સીન ક્રિએટ થાય એ સીનની સાથે ટચ થઈ રહ્યા છે કે વાદળોનો શણગાર સજેલા મોટા પર્વતોના શિખર સુંદર જેવા લાગે છે એવી રીતે તમે પણ શોભી રહ્યા છો. હે ભગવાન, સ્થાવર અને જંગમ ઉભયના વસવાટ અર્થે આપ આ પૃથ્વીની સંસ્થાપના કરો. આ પૃથ્વી આપની પત્ની છે, આપ સર્વોપરી પિતા છે. જેમ કુશળ યાજ્ઞિક અરણીના કાષ્ઠમાં અગ્નિનું સ્થાપન કરે છે તેમ આપે પણ આપની તેજરૂપી શક્તિ આ પૃથ્વી માતામાં સ્થાપી છે. અમે પૃથ્વી માતા સહિત આપણે વંદન કરીએ છીએ. શું કે છે કે હે ભગવાન, સ્થાવર અને જંગમ આપણે આ ભગવદ ગીતામાં પણ શીખી ગયા છે. સ્થાવર અને જંગમ જે હલન ચલન કરી શકે છે અને જે હલન ચલન નથી કરી શકતા એ દરેકની વસવાટ કરો એટલે દરેકની સ્થાપના કરો એમ કે છે. પૃથ્વીની સ્થાપના કરો અને એમાં સ્થાવર અને જંગમ એ બધું તમે પાછું પ્રસ્થાપિત કરો. આ પૃથ્વી આપની પત્ની છે. જો કેવી રીતે સરખાવ્યું છે, પૃથ્વીને કોની સાથે સરખાવ્યું છે? ભગવાનના પત્ની સાથે. આપણે એ પ્રમાણે વર્તન રાખવું જોઈએ. આપ સર્વોપરી પિતા છો. જેમ કુશળ યાજ્ઞિક અરણ્યના કાષ્ઠમાં અગ્નિનું સ્થાપન કરે છે. જે યાજ્ઞિક હોય એ શું કરે? હવન કુંડ હોય અને એમાં અગ્નિને જ્યારે સ્થાપન કરે એવી રીતે કહે છે કે તમે પણ આ બધું સ્થાપન કરો. કેવી રીતે? આપની તેજ રૂપી શક્તિ આ પૃથ્વી માતામાં સ્થાપી છે. તો આપણે વિચાર કરો કે એક જ જમીન છે, એ જ જમીન ઉપર બે વિવિધ પ્રકારના આપણે બી રોપીએ અને બે અલગ અલગ જે બી રોપીએ એ પ્રમાણે વૃક્ષ આવે છે. કેવી રીતે પોસિબલ છે? સમુદ્ર આટલો વિશાળ છે, કેવી રીતે હેન્ડલ કરી રાખી છે એટલું બધું પાણી પૃથ્વીના અંદર? આ બધી ભગવાનની અલૌકિક શક્તિ છે જેના લીધે આ બધું એમાં થઈ શકે છે. અમે પૃથ્વી માતા સહિત આપને વંદન કરીએ. પૃથ્વીને શેની સમાન કીધું છે? માતા સમાન છે ને. અરણી એ યજ્ઞ ડાળી જેમાંથી અગ્નિ પ્રગટાવવામાં આવે છે. અરણી એટલે શું છે? યજ્ઞની ડાળી છે, એના દ્વારા અગ્નિ પ્રગટાવવામાં આવે છે. એનો ઉલ્લેખ કરે છે કેમ કે શિવપુરાણ 1.14 વ્યાખ્યાયિત કરવામાં આવી છે જેથી અગ્નિશાહી અથવા દૈવી મધ્યસ્થી દ્વારા ઓલવાઈ જાય. આપણે ઘણીવાર જોતા હોઈએ, તમે યુટ્યુબ પર ઘણીવાર જોયો હશે કે એક લાકડું હોય છે એનાથી અગ્નિને પ્રસ્થાપિત કરવામાં આવે છે. તો એ જે હોય છે ને એની વાત કરી રહ્યા છે. અહીંયા અરણ્ય એટલે એને કહેવામાં આવ્યું છે. આગળ જોઈએ શું કહી રહ્યા છે. પાણીમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનાર આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સિવાય બીજા કોઈ હોય શકે? ક્વેશ્ચન માર્ક છે. ત્યાં કોના દ્વારા પોસિબલ છે? ખાલી ભગવાન વિષ્ણુ દ્વારા, ભગવાન કૃષ્ણ દ્વારા. એ છે પૃથ્વીનો ઉદ્ધાર કેવી રીતે કરતો? પાણીમાંથી. કયા પાણીમાંથી? આપણે હમણાં જોઈ ગયા ગર્ભોદક્ષાય છે ને. કેટલો મોટો સમુદ્ર હશે વિચાર કરો કે આખા 14 લોકને એ સમુદ્ર દેખાય તો પૃથ્વી તો એની સામે આટલી થાય અને એના ઊંડાણમાં હોય જાય કે પૃથ્વી કેટલા ડીપમાં જાય. પોસિબલ છે કે બ્રહ્માજીને પણ પોસિબલ નહોતું. આ બ્રહ્માજી વિચાર કરવા લાગ્યા કે હવે હું કેવી રીતે બચાવવા માંગુ. પરંતુ આપને માટે આ બહુ વિસ્મયકારક નથી. જો શું કે છે કે આ પોસિબલ નથી એવું એવી સિચ્યુએશન છે, પણ આ તમારી માટે તો એકદમ સહેલું છે.
શું કે છે? વિસ્મયકારક નથી, કારણ કે વિશ્વના સર્જનમાં આપે અતિ અદ્ભુત રીતે કામ કર્યું છે. આપણે આપની શક્તિ વડે આ અદ્ભુત દ્રશ્ય જગત ઉત્પન્ન કરેલું છે. આ જે કાંઈ પણ છે બધું ભગવાનના શક્તિ દ્વારા કરેલું છે. આપણે બધું ભગવદ ગીતામાં પણ શીખી કહીએ છીએ છે ને. આ બધું કેવી રીતે નિર્માણ કર્યું, ભગવાન શા માટે કર્યું, અને ભગવાન એનું રક્ષણ પણ કરતા હોય છે. ત્યારે આ બધું ભગવાને ક્રિએટ કરેલું છે, તો ભગવાન એની જવાબદારી પણ પાર પાડે છે. અને આપણે અહીંયા આવી ગયા પછી આપણે પોતાની જવાબદારીઓ પણ પાર પાડી શકતા નથી. હે પરમેશ્વર, નિઃશંકપણે અમે સૌથી પવિત્ર એવા જનલોક, તપોલોક અને સત્યલોકના રહેવાસી છીએ. તેમ છતાં આપના દેહની ધ્રુજારીથી ખભા પરના વાળમાંથી ઓઢેલા પવિત્ર જળબિંદુઓના છંટકાવથી અમે પાવન થયા. જો શું કહી રહ્યા છે કે અમે બધા કેવા છીએ? અલગ અલગ લોકના છીએ. જનલોકના, તપોલોકના, સત્યલોકના એના રહેવાસી છીએ. એ પછી પણ શું બેનિફિટ થઈ રહ્યો છે? તો કે છે આપના દેહના ધ્રુજારીથી ખભા પરના વાળમાંથી ઓઢેલા પવિત્ર જળબિંદુઓ, જ્યારે એ પાણીમાંથી પૃથ્વીને લઈ આવે છે તો આખા ભીના હોય છે, અને જ્યારે આમાં કરીને પોતાના શરીરને ધ્રુજવે છે ત્યારે એના ખભાને એના ઉપર જે પાણીના જે ઝાકળવાળા જે પાણીના છાંટાઓ છે એ ઉડી રહ્યા છે, અને એનાથી કે છે એના છંટકાવથી, જળબિંદુઓના છંટકાવથી અમે બધા પાવન થઈ રહ્યા છે. એટલે અહીંયા જે લોક છે એની વાત કરી રહ્યા છે. પૃથ્વીલોક પણ આવ્યા, એટલે આપણે હમણાં ગોલોક ચાર્ટ જોઈ રહ્યા હતા. અહીંયા પણ ગોલોક ચાર્ટ બતાડવામાં આવેલો છે, એમાં અલગ અલગ લોક બતાડેલા છે. તો ભગવાન અહીંયાથી છંટકાવ કરી રહ્યા છે, ને આ દરેક જે અલગ અલગ લોક છે એ લોક ઉપર આવી રહ્યું છે, છંટકાવ આવી રહ્યા છે, અને એ કહે છે કે અમે એનાથી પવિત્ર થઈ રહ્યા છીએ. આગળ શું કહે છે? હે પ્રભુ, આપના અદ્ભુત કર્મોનો કોઈ પાર નથી. જે મનુષ્ય આપના કર્મોનો પાર પામવા માંગે છે તે ખરેખર બુદ્ધિભ્રષ્ટ છે. આ જગતમાં દરેક જીવ પ્રબળ યોગ માયા વડે બંધ છે. આ બધા જીવોને આપની નિષ્કારણ કૃપા આપવાની કૃપા કરો. જે ભગવાનના ભક્ત હોય ને એ હંમેશા આવી જ રીતે ભગવાનને પ્રાર્થના કરે. શું કહે છે કે આ જગતમાં જે કોઈ પણ છે બધા શેમાં બંધ છે? તો દરેક જીવ પ્રબળ યોગ માયા વડે છે ને, પ્રકૃતિના 3 ગુણો બધા એમાં ફસાઈ ગયા છે. તો શું કે છે? આ બધા જીવને આપની નિષ્કારણ કૃપા આપવાની કૃપા કરો. હંમેશા આપણે પણ ભગવાન પાસે એવી અપેક્ષા રાખવી જોઈએ. આપણે બહુ શોર્ટ ટર્મ નો વિચાર કરીએ છીએ, આપણે લોંગ ટર્મ નો વિચાર નથી કરતા. હમણાં આપણને શું મળે છે ને આપણે એ વિચાર કરીએ છીએ, પણ લોંગ ટર્મ નો વિચાર નથી કરતા કે આપણને આગળ ભવિષ્યમાં શું છે ને, કરીએ છીએ આપણે ભવિષ્યનો વિચાર નથી કરતા. આપણે હમણાં શું મળે ને એની વાત કરીએ છીએ, પણ ખરેખર હમણાંમાં આપણને આનંદ નથી, જે આનંદ આપણને પછીમાં મળવાનો છે. એટલે હંમેશા યાદ રાખવાનું, હંમેશા ભગવાનની ભક્તિ કરવી જરૂરી છે. પણ આપણે શું કહીએ છીએ કે ભગવાનની ભક્તિ કરીશું તો બાકી બધું કરવાનું રહી જશે, આપણને એવું થતું છે ને. પણ જે ખરેખર ભગવાનના ભક્તિમાં તલ્લીન થાય ને એને જ ખબર પડે આનંદ શું છે. ભૌતિક જગત કરતા આધ્યાત્મિક જગતનો આનંદ એ અનેરો જ હોય છે. મૈત્રી ઋષિ કહી રહ્યા છે, હવે જો મૈત્રી ઋષિ પાછા કહી રહ્યા છે, શું કહી રહ્યા છે? વિદુરજીને કહી રહ્યા હતા ને, તો જો અહીંયા શું કહી રહ્યા છે? બધા મહર્ષિઓને આધ્યાત્મવેત્તાઓએ આમ સ્તુતિ કરતા ભગવાને પોતાની ખરીઓથી સ્પર્શ કરીને પૃથ્વીને જળ ઉપર મૂકી. જો શું કહે છે કે બધા મહર્ષિઓ અને આધ્યાત્મ વ્યક્તિઓએ આમ સ્તુતિ કરતા, ત્યારે બધા ભગવાનની સ્તુતિ કરી રહ્યા હતા, ત્યારે ભગવાને ફરીથી શું કર્યું? પોતાની ખરીઓથી સ્પર્શ કર્યો, એટલે એમના જે દાંત હતા એનાથી એને લઈને પૃથ્વીને જળ ઉપર મૂકી દીધી. આ રીતે જીવ માત્રના પાલન કરતા ભગવાન વિષ્ણુએ પાણીમાંથી પૃથ્વીને બહાર આણી અને તેને પાણી ઉપર સ્થાપી દઈને તેઓ સ્વધામમાં પાછા ગયા. ભગવાનને શું કર્યું? પાછું બધું વ્યવસ્થિત સ્થાપના કરી દીધી અને પાછું પોતાના ધામમાં વયા ગયા, બધું વ્યવસ્થિત કરીને. ભગવાન વરાહની આ કલ્યાણકારી તથા કથન કરવા યોગ્ય કથાનું જે કોઈ મનુષ્ય ભક્તિભાવે શ્રવણ કરે છે, હવે આ શું છે? તો બેનિફિટ છે, જે દરેક વખતે આપણે સમજીએ છીએ એ પછી પણ આપણે ભૂલ કરીએ છીએ. એટલે ભગવાન આપણને દર વખતે યાદ અપાવે છે કે તમે આ બધું સાંભળો છો, તમે આ બધું જ્ઞાન લો છો, તેનું બેનિફિટ શું થઈ રહ્યું છે, શું એનો ફાયદો થઈ રહ્યો છે, શું લાભ મળી રહ્યો છે. તમે ભક્તિમાં આગળ આવવા ઈચ્છો છો તો શું એનો લાભ થઈ રહ્યો છે, અહીંયા હવે ભગવાન આપણને ક્લિયર કરે છે. તો ભગવાન વરાહની આ કલ્યાણકારી તથા કથન કરવા યોગ્ય કથાનું જે કોઈ મનુષ્ય ભક્તિ ભાવે શ્રવણ કરે છે કે શ્રવણ કરાવે છે,
જો જે કહી રહ્યું છે એને પણ ફાયદો છે, જે સાંભળી રહ્યા છે એને પણ ફાયદો છે. તે મનુષ્ય ઉપર સર્વના હૃદયમાં રહેનાર ભગવાન જનાર્દન સત્વરે પ્રસન્ન થાય છે. શું થાય છે? ભગવાન એના ઉપર પ્રસન્ન થાય છે. ભગવાન જે કોઈ મનુષ્ય ઉપર પ્રસન્ન થાય છે તેને માટે કશું દુર્લભ હોતું નથી. મનુષ્યને દિવ્ય પ્રાપ્તિ થયા પછી તે બીજી બધી વસ્તુઓ તુચ્છ હોવાનું માને છે. ત્યારે ભગવાનની ભક્તિમાં હમણાં જ આપણે વાત કરી રહ્યા હતા ને, હમણાં ચર્ચા કરી રહ્યા હતા કે એકવાર ભગવાનની ભક્તિમાં લીન થઈ જાય, એને ખબર હોય કે આનંદ શું છે, આધ્યાત્મિક આનંદ શું છે. એને ભૌતિક આનંદ સાથે કોઈ મતલબ ન હોય. બધું ટેમ્પરરી હોય. એને ખબર છે આ ભૌતિક જગત જ ટેમ્પરરી છે, જે મારા કામનું નથી. એક લિમિટેડ સમય છે જે મારે ત્યાં વિતાવવાનો છે. બાકીનો સમય ક્યાં વિતાવવાનો છે? ભગવાનના ધામમાં. પછી જ્યાં ધામમાં વિતાવવાનો છે એની માટેના પ્રયત્ન કરવામાં આવે છે ને. પણ નહીં, આપણે શું કરીએ છીએ? અહીંયા ભૌતિક જગતમાં છે ને ત્યાં સુધી ત્યાંનો લાભ લેવાનો, પછી ભગવાનના ધામમાં જશું ત્યારે લઈશું. પણ ભગવાનના ધામમાં જવા માટે જ પેલા અહીંયા તૈયારી કરવી પડશે, તો ભગવાનના ધામમાં જવા મળે. ભગવાન જે કોઈ મનુષ્ય ઉપર પ્રસન્ન થાય છે તેની માટે કશું દુર્લભ હોતું નથી. મનુષ્યને દિવ્ય પ્રાપ્ત થયા પછી તે બીજી બધી વસ્તુ તુચ્છ હોવાનું માને છે. જે મનુષ્ય દિવ્ય પ્રેમ ભક્તિમાં જોડાઈ જાય છે તેનો દરેકના હૃદયમાં વસતા ભગવાન સ્વયં સર્વોચ્ચ ઉત્કર્ષ કરે છે. એટલે હંમેશાનો ઉદ્ધાર થાય છે. કોઈ દિવસે એનું પતન થતું નથી. હંમેશાનું શું થાય છે? હંમેશાનો ઉદ્ધાર થાય છે. આ જગતમાં માનવેતર પ્રાણી સિવાય અન્ય કોણ એવું છે જેને જીવનના અંતિમ દેહમાં રસ ન હોય? જે ભગવત કથા રૂપે અમૃત પોતે જ જીવનના બધા ભૌતિક દુઃખોથી મનુષ્યને છોડાવી શકે છે, તેનું પાન કરવાનો અસ્વીકાર કોણ કરી શકે? અહીંયા ક્વેશ્ચન માર્ક છે. આ બી સમજવા જેવું છે. ભગવાનના જે અવતારો છે, અહીંયા આપણને બધા અવતારો બતાડ્યા છે લેફ્ટ સાઈડમાં, છે ને. તો શું છે? આ જગતમાં માનવેતર પ્રાણી સિવાય ખાલી માનવ એક જ એવું ઓલું છે કે જે આ બધું ગ્રહણ કરી શકે છે, અને એને હંમેશા અંતિમ દેહમાં રસ ન હોય એવું બને જ નહીં. લાસ્ટ મુમેન્ટ પર બી એમ થાય કે હવે મારી જવાની સ્થિતિ છે ને, લાવ હું આ કરી લઉં, લાવ હું ઓલું કરું, મને આ ત્યારે પણ એને બાકી બધી બાબતોમાં રસ હોય. પણ જે ભગવાનની ભક્તિમાં તલ્લીન હોય, જે ભગવાનના એમાં લીન થઈ ગયો હોય, એની માટે શું કે છે? તો ભગવતની કથા એટલે ભગવાનની જે પણ સ્ટોરીઓ છે એ હંમેશા એ સાંભળીને એને અમૃત સમાન ગણાવ્યું છે. તો એ સાંભળીને શું કરે છે? ભૌતિક દુઃખોથી પોતાને છોડાવી દે છે. આ ભૌતિક જગતથી પોતાને વિરક્ત કરે છે ને. આ બહુ મહત્વનું છે. આ બધું જીવનમાં ખૂબ મહત્વનું છે. આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. તમને બધાએ મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવાન કી જય. ભાગવતમ કી જય. ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.